વિજ્ઞાન શાશ્વત સુખનું, તો દાદાની વાત બધી વિજ્ઞાન શાશ્વત સુખનું જ છે. એ શાશ્વત સુખ એ વિજ્ઞાનથી પ્રાપ્ત થયું છે. જગતમાં ચાલે છે બધું અજ્ઞાન કહેવાય. અજ્ઞાન એટલે બધું ભૌતિક સુખો, એના પરિણામે દુઃખ મળે. એ બુદ્ધિ જ્ઞાન હોય છે, અજ્ઞાન કહેવાય છે. અહંકારી સુખ, માનેલું સુખ, કલ્પિત સુખ. જલેબીમાં એક જણ સુખ માનતો હોય તો બીજો કહેશે મને ભજીયામાં સુખ લાગે. એકને લક્ષ્મીનો સુખ લાગતું હોય ત્યારે કેટલાક લક્ષ્મીનો ત્યાગ કરવામાં સુખ માનતા હોય. એ બંને ભૌતિક સુખો છે. એ સુખ શબ્દ કહીએ ખરા, પણ એ સુખ દુઃખનું મિક્સચર હોય છે. સુખે ભોગવવાનું અને પાછું દુઃખે ભોગવવાના. ખરેખર તો ઉછીના સુખ જેવું છે. લોન પર સુખ લેવાનું અને દુઃખ ભોગવવાનું રીપેમેન્ટમાં. દાદા તો એવું કહેતા કે બે દુઃખના ઇન્ટરવલમાં સુખ હોય છે. જેમ સિનેમાનો ઇન્ટરવલ હોય ને, અડધો કલાક, 1.5 કલાક હોય, પછી બીજો 1.5 કલાકનો, વચ્ચે 10 મિનિટનો ઇન્ટરવલ. તે બોલો બે દુઃખ વચ્ચે થોડું સુખ આવે અને પાછું બીજું દુઃખ આવવાનું બાકી છે ત્યારે એને સુખ લાગે. એક્ઝેક્ટલી જોવા જઈએ તો આ સંસારની બધી વસ્તુઓ વિનાશી છે. એમાંથી ગમે તેટલું સુખ લેવા જઈશું તો એ છેવટે વિનાશી સુખ મળતું હોય છે. એટલે દુઃખનો એન્ડ, સુખનો એન્ડ આવવાનો અને દુઃખ આવવાનું જ. એ પછી વસ્તુઓ બદલાય, વ્યક્તિઓ બદલાય કે ક્રિયાઓ બદલાય, પણ છતાં એ ભૌતિકમાં, એ ભૌતિક પોતે જ અવસ્થા સ્વરૂપે છે, વિનાશી સ્વરૂપો છે. એનું સુખ એ વિનાશી હોય છે. કેટલાય અવતારના ડેવલપમેન્ટ પછી એને સમજાય કે સાચું સુખ આત્મામાં છે. અને ધીમે ધીમે એ બાજુનો ભાવ વધતો જાય ત્યાં સુધી હજુ ભૌતિકમાં જ છે અથવા તો રિલેટિવમાં જ છે. રિયલનો અંશ સુખ ચાખવા મળતું નથી. અક્રમમાં કોઈક વખત આવા જો જ્ઞાની મળી ગયા, અક્રમ અપવાદ રૂપે, તો પછી એ જ્ઞાન વિધિ દ્વારા એને પોતાના આત્માનું ભાન થાય કે ના, આ મન વચન કાયા નામ સંબંધો વિનાશી છે, હું આત્મા છું, શુદ્ધાત્મા અવિનાશી છું. ત્યારથી નિરાકુળતા સ્વરૂપે સાચું સુખ, સાચું એટલે શાશ્વતી સુખની શરૂઆત થાય છે.